let's begin. So in today's lecture we are going to start new chapter in GST which is place of supply. Okay. આ ચેપ્ટર પહેલા તમારા સિલેબસમાં નતું, અત્યારે જ આજે મે થી આપણો નવો સિલેબસ મે 24 થી એપ્લિકેબલ થાય છે, એમાં જ એડ થયું છે અને સારું કહેવાય કે આ ચેપ્ટર એક એડ થયું બીકોઝ નહીતર ઓલવેઝ જે છે ને મે ઇન્ટરસ્ટેટ ઇન્ટ્રાસ્ટેટ બધી વાત કરતા, ઇવન મે તમને હજી સુધી મેં તમને સમજાવ્યું છે ઇન્ટરસ્ટેટ ઇન્ટ્રાસ્ટેટ ને બધી વાતો આપણે કરી છે, પણ એક્ઝેક્ટ તમને ક્લેરિટી, લીગલ ક્લેરિટી, વર્ડ ટુ વર્ડ ક્લેરિટી ના હોય, તમે ખાલી મનમાં કંઈક સમજી જાઓ. ઓકે, વોટ ઇફ આઈ આસ્ક યુ what the meaning of interstate supply or intrastate supply first? Okay, let me know the meaning of interstate supply. Interstate supply, yes. Two different states. Between two different states. એટલે કેવી રીતે? ગુજરાત રાજસ્થાન. ઓકે, એટલે તમારો મતલબ કોણ ગુજરાત થી મહારાષ્ટ્ર, સપ્લાયર ગુજરાતમાં હોય ને રિસિપિયન્ટ મહારાષ્ટ્રમાં હોય એમ? ઈ હોય કે વાઇસ વર્સા. એટલે ઓર વાઇસ વર્સા. એવું કંઈક? હા. ચલો, સપ્લાયર અને રિસિપિયન્ટ બે ગુજરાતમાં છે, કોઈ ગુડ્સ કે સર્વિસ ની વાત છે, પણ મારે તો એને ઇન્ટરસ્ટેટ કહેવું છે. યુનિયન એમાં એવું હોય, જેમ કે હું તમને એક એક્ઝામ્પલ આપું, જસ્ટ આઈ એમ ગિવિંગ યુ વન એક્ઝામ્પલ. આઈ એમ ગિવિંગ યુ વન સિમ્પલ એક્ઝામ્પલ. લેટ્સ સે હું એક ગુજરાતમાં વેડિંગ પ્લાનિંગ ની સર્વિસ ને હું એક ચલાવું છું અને રિસિપિયન્ટ જે છે સામે જેને એ સર્વિસ જોઈએ છે, ગુજરાતી ફેમિલી છે, ગુજરાત વાળા છે, એનું ઘર ને બધું ગુજરાતમાં જ છે, એને ડેસ્ટિનેશન વેડિંગ કરવું હતું, તો મેં ગોવાની અંદર એમની આખું સર્વિસીસ એને ઓર્ગેનાઇઝ કરી દીધી. તમે સમજ્યા? બની શકે કે અહીંયા ભલે બંને સપ્લાયર રિસિપિયન્ટ બંને ગુજરાતના છે, પણ જે સર્વિસ આપી છે એ આઉટસાઇડ ઇન્ડિયા છે. બની શકે કે ના બની શકે? યસ. ઓકે, એવી રીતે કોઈક યસ ઓર નો? આવી રીતે કેટલાય બધા એક્ઝામ્પલ્સ તમે સેટ કરી શકો. હું અત્યારે તમને કેવું હોય તો કેટલાય એવા એક્ઝામ્પલ્સ આપી શકું કે જેમાં એટલે the location of supplier and the location of recipient does not itself decide whether the transaction is interstate or intrastate. The deciding factor is place of supply. The deciding factor is what? Place of supply. Place of supply ઉપરથી ખબર પડશે કે આ ટ્રાન્ઝેક્શન ઇન્ટરસ્ટેટ સપ્લાય નું છે કે ઇન્ટ્રાસ્ટેટ સપ્લાય નું છે. ગેટિંગ ઇટ? યસ. એની માટેના બહુ ડિટેલ્સ ના રૂલ્સ છે, બહુ બધું સમજવાનું છે. ઓકે, બંને માટે કેમ આપણે ટાઈમ ઓફ સપ્લાય માં એવું સમજીએ, ટાઈમ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ અને પછી ટાઈમ ઓફ સપ્લાય ઓફ સર્વિસીસ. સેમ વે અહીંયા રીતે બે ટાઈપના એવા રૂલ્સ છે ફોર ટાઈમ ઓફ પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ અને પ્લેસ ઓફ સપ્લાય ઓફ સર્વિસ. મતલબ રૂલ્સ એટલે સેક્શન્સ ની બધું છે. પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ એ બહુ પ્રોપર છે, બહુ સિમ્પલ છે, એમાં કઈ બહુ મહેનત નથી કરવી પડતી, કારણ કે ગુડ્સ ની અંદર છે ને ફિઝિકલ કઈક સબસ્ટન્સ હોય જે તમને ખબર પડે. હું એમ કહું કે જો અમારા પાસેના ગુડ્સ છે અહીંથી રાજસ્થાન ગયા, તો એ તમે એમ એસ્ટાબ્લિશ કરી શકો ઇઝીલી, બટ ધેટ ઇઝ નોટ ધ કેસ વિથ સર્વિસીસ. સર્વિસીસ થોડું કોમ્પ્લેક્સ સ્ટ્રક્ચર છે. ઓકે, તમે એક્ઝેક્ટલી એવું ના કહી શકો કે સર્વિસીસ અહીંયાથી, એટલે સર્વિસીસ માટેના રૂલ્સ છે ને થોડા કોમ્પ્લેક્સ છે, બહુ એવું કઈ અઘરું નથી, પણ થોડું કોમ્પ્લેક્સ છે. એના માટે બહુ બધા અલગ અલગ ફેક્ટર્સ ને બધું કન્સિડર કરે છે. યસ. હવે કહેવાનો મતલબ મારો એમ છે કે પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ અને પ્લેસ ઓફ સપ્લાય ઓફ સર્વિસ બંને માટેના રૂલ્સ મારા અલગ અલગ આવવાના છે. તમને બેઝિક થોડી ખબર પડી કે વોટ ઇઝ પ્લેસ ઓફ સપ્લાય. હજી ડિટેલ તો તમને નથી જ ખબર પડી, બટ ઓબ્વિયસલી એ સમજાવવાનું, હજી એનું ઇમ્પોર્ટન્સ સમજાવવા માટે what I should teach you is the definition or you can say meaning of terms interstate supply and intrastate supply. તો આ ચેપ્ટર ની આપણે શરૂઆત ચેપ્ટરના છેલ્લા ટોપિક્સ જે આપ્યા છે એનાથી કરીએ છીએ. કમ ઓન ટુ પેજ નંબર 4.58. 4.58 મળ્યું બધાને? એમાં એવું કંઈક આપ્યું છે interstate supply. મળ્યું બધાને? યસ. હવે જો એની કઈ સેક્શન છે? સેક્શન 7 ઓફ ધી IGST એક્ટ. સેક્શન 7 ઓફ ધી IGST એક્ટ. અહીંયા જે છે નોર્મલી આપણે કોઈ સેક્શન્સ ભણતા હોય છે CGST એક્ટ ની હોય છે, પણ અહીંયા IGST. કેમ એવું? બીકોઝ ઓબ્વિયસલી ઇન્ટરસ્ટેટ ઇન્ટરેસ્ટ આ બધી મેટર ડિફાઇન કરવાની જરૂર કોને પડે? IGST. કારણ કે IGST ત્યારે લાગે છે જ્યારે interstate હોય છે. Yes, so the meaning of term interstate supply
that we are about to understand right now. તો જો section 7 subsection 1 deals about it and it says 7 subsection 1 જે છે it is regarding goods. જો એ કહે છે subject to the provision of section 10, subject to the provisions of section 10, supply of goods where the location of supplier and place of supply, recipient नहीं, location of supplier and place of supply are in હવે જો શું લખ્યું છે અલગ અલગ કેટેગરી, two different states, two different union territories or a state and a union territory shall be treated as supply of goods in the course of interstate trade or commerce. તો જો એંગલ કોનો જોવાનો છે આખામાં, પહેલા સપ્લાયર નો, સપ્લાયર ક્યાંનો છે ને ઈ જોવાનું કે સપ્લાયર ચલો ગુજરાતનો છે, ગુજરાતી સપ્લાયર છે. રેસિપિયન્ટ ક્યાંનો છે ઈ એમ ન જો, નો ડાઉટ મોટા ભાગના જે રૂલ્સ છે રિગાર્ડિંગ પ્લેસ ઓફ સપ્લાય એમાં રેસિપિયન્ટના જે પ્લેસ જે છે એનું બહુ મોટું ઇમ્પોર્ટન્સ છે, પણ ઈ અત્યારે સાઈડમાં મૂકીએ. આપણે સપ્લાયરના એંગલથી આખું ચેપ્ટર સમજવાનું છે કે સપ્લાયર એ ક્યાંનો છે. સપ્લાયર ઇઝ ગુજરાતી. સામે તમારે એમ જોવાનું છે પ્લેસ ઓફ સપ્લાય શું છે. પ્લેસ ઓફ સપ્લાય ઇઝ ગુજરાત, તો એ ઇન્ટર સ્ટેટ બને એમ નથી, એ ઇન્ટ્રા સ્ટેટ છે. બટ પ્લેસ ઓફ સપ્લાય ઇઝ આઉટસાઇડ ગુજરાત. બની શકે કોઈ બીજું સ્ટેટ હોય કે બની શકે કોઈ યુનિયન ટેરિટરી. ગુજરાતથી આપણે દીવ, દમણ, દાદરા, નગર હવેલી, લક્ષદ્વીપ, પોંડિચેરી એવું કઈ જગ્યાએ એટલે કે યુનિયન ટેરિટરીઝમાં લઈ જાય તો તે શું ગણાશે ઇન્ટર સ્ટેટ. કારણ કે જો ફ્રોમ વન સ્ટેટ ટુ યુનિયન ટેરિટરી એટલે જો અ સ્ટેટ એન્ડ અ યુનિયન ટેરિટરી એમાં ફોલ થશે ને. ગુજરાત થી મહારાષ્ટ્ર હોય તો એ પોઈન્ટમાં આવશે ટુ ડિફરન્ટ સ્ટેટ્સ. અને માની લો કે દીવ થી લઈને લક્ષદ્વીપ હોય તો શું આવશે ટુ ડિફરન્ટ યુનિયન ટેરિટરી. આને કહેવાય તો ઇન્ટર સ્ટેટ જ. આટલું ક્લિયર? shall be traded as supply in the course of interstate trade or commerce. Number 3 કહે છે subject to the provision of section 12, supply of services where the location of the supplier and the place of supply, again સર્વિસ માં શું આવ્યું, location of the supplier એટલે કે સર્વિસ પ્રોવાઇડર and place of supply again are two different states, two different union territories or a state or a and a union territory shall be treated as supply of services in the course of interstate trade or commerce. અને એમ કે છે supply of goods or service or both in the taxable territory not being an intrastate supply and not covered elsewhere in this section shall be treated as a supply of goods or service or both in the course of interstate trade or commerce. તો કે ઉપર છે ને 1 અને 3 માં નથી આવ્યું, ઉપરમાં નથી આવ્યું, પણ અધરવાઇઝ તમે જાઓ તો એને ઇન્ટ્રા સ્ટેટ કહેવાય એમ નથી. સર એવું શું હશે, હમણાં થોડીક વારમાં કહું. એને ઇન્ટ્રા સ્ટેટ કહેવાય એમ ના હોય અને કોઈ ઇન્ટર સ્ટેટ 1 અને 3 પ્રમાણે નથી બનતું, સબસેક્શન 1 3 પ્રમાણે, તો અમે ડીમ્ડ માની લેશું કે ઈ છે ઇન્ટર સ્ટેટ. એક એક્ઝામ્પલ નાનકડું આપી દઉં. એસઈઝેડ નહીં હોય ને, SEZ છે ને અલગ જ જગ્યા ગણાય. It is sometimes treated as a place other than India. ઓકે, SEZ ને કહેવાય છે place other than India. તો તમે આવી રીતે SEZ માં એમાં સપ્લાય કર્યું હોય ને, ભલે ગુજરાતમાં છે લોકેટેડ એક SEZ હોય અને ત્યાં તમે સપ્લાય કર્યું હોય તો ઈ છે ને શું ગણાશે, આ સી માં આવશે, ઇન્ટર સ્ટેટ ગણાઈ જશે. એટલે એમાં IGST લાગશે. ગોટ ઇટ? એવા એક્ઝામ્પલ્સ તમને આપ્યા છે જે સીએ ફાઇનલ લેવલે કવર થાય છે. અત્યારે તમારા કોર્સનો આ સબસેક્શન સી જે છે 5 ની અંદર સી છે ઈ તમારા કોર્સની અંદર કવર થતી વસ્તુ નથી. આટલું ડન? ઓકે, એનાલિસિસ જોઈએ. This section provides as to when the supplies of goods and or service shall be treated as supply in the course of interstate trade or commerce. ક્યારે સપ્લાય ઇન્ટરસ્ટેટ ટ્રેડ ઓર કોમર્સ ગણાશે ઈ સમજાવે છે. તો ઇન્ટરસ્ટેટ સપ્લાય તો કે સપ્લાય ઓફ ગુડ્સ ઓર સર્વિસીસ when the location of supplier and the place of supply are in two different states or union territories and supply in the taxable territory not being intrastate supply and not specified anywhere. જે intrastate નથી બીજે ક્યાંય નથી કીધું ઈ. yes or no? જો એટલે એને એ કરીને simply આપ્યું supply of goods in the course of interstate trade or commerce. એમ કે છે it primarily covers two kinds of supply of goods within India and supply of goods imported into India.
our discussion here will be restricted to the supply of goods within India, since the provision relating to import and export of goods are not covered at intermediate level. In import export નું પૂરું જે છે એ બધું તમને ક્યારે શીખવા મળશે ફાઇનલ માં. They have been discussed in detail at final level. તો જો supplies within India, the supply of goods shall be considered as supply of goods in course of interstate trade or commerce in the following cases. ક્યારે? તો કે location of supplier and place of supply. જો location of recipient નહીં, location of supplier and place of supply. તમને સમજાય છે ચેપ્ટર ભણવું કેમ અગત્યનું છે? મારે એ નક્કી કરવું હોય કે આમાં IGST લાગશે કે CGST SGST લાગશે, એટલે કે interstate છે કે intrastate. એની માટે I need to have the knowledge of this chapter. डेस्टिनेशन इंटरस्टेट हुई ना कि हाँ हाँ, वो अभी डिटेल में समझ में आएगा जब मैं प्लेस ऑफ सप्लाई ऑफ सर्विस के रूल्स बताऊंगा. गॉट इट? मैं अभी बोल नहीं सकता कि वो इंटरस्टेट नहीं, क्योंकि अभी हमने प्लेस ऑफ सप्लाई ऑफ सर्विस के रूल्स एग्जैक्टली नहीं देखे. डन? वो पता चल जाएगा, वो रिलेवेंट पॉइंट आएगा तब मैं पूछ लूंगा तुमसे. यस, ये कौन सा वाला? चलो, सप्लाई ऑफ गुड्स इन द कोर्स ऑफ इंटरस्टेट ट्रेड और कॉमर्स. ये આપણે જોઈ લીધું, two different state, two different union territories and a state and a union territory. Ditto rule applicable in the case of services. Yes, એને જો તમને એક્ઝામ્પલ આપ્યા 63, 64, 65 જો લોકેશન ઓફ સપ્લાયર પંજાબ, પ્લેસ ઓફ સપ્લાય હરિયાણા, તો શું થશે? ઇન્ટરસ્ટેટ. સેમ વે પંજાબ ટુ દમણ એન્ડ દીવ ઇન્ટરસ્ટેટ, દમણ એન્ડ દીવ ટુ ચંદીગઢ ઇન્ટરસ્ટેટ. Yes or no? Yes. Supply of services in the course of interstate trade or commerce, તો again ditto વસ્તુ છે. આમાં સર્વિસીસ ઇમ્પોર્ટેડ ઇનટુ ઇન્ડિયા ને ઈ પોઈન્ટ કવર નથી થતા, કારણ કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ બધું ફાઇનલ લેવલે છે, બાકી બધું એને ઇનુઈ આપ્યું છે. અને જે સી પોઈન્ટ છે ઈ કે છે સપ્લાય ઓફ ગુડ્સ ઓર સર્વિસ ઓર બોથ ઇન ધ કોર્સ ઓફ interstate trade or commerce, જે ઉપર બીજે ક્યાંય કવર નથી થતા. ઈ એનું જો તમને જસ્ટ નોલેજ માટે પેજ નંબર 4.61 બોટમ પર તમને એને શું કર્યું છે? લિસ્ટ આપ્યું છે કે કઈ કઈ વસ્તુ આમાં ગણાશે. જો મળ્યું? સપ્લાય ઓફ ગુડ્સ ઇમ્પોર્ટેડ ઇનટુ ઇન્ડિયા ઇન ધ ટેરિટરી ઓફ ઇન્ડિયા till they cross the custom frontiers of India, supply of services which are imported into territory. આ બધું જે છે ઇમ્પોર્ટ એક્સપોર્ટ SEZ ઈ બધું એમાં આવે છે, પણ એ આપણા કોર્સનો પાર્ટ નથી. ડન? then intrastate supply, then comes intrastate supply. ઓકે, તો intrastate માં શું હશે? Within a state. Location of supplier and place of supply are within same state or same union territory. Yes or no? Number 1 जो 4.62 पर सबसेक्शन 1 जो आ सेक्शन 8 છે IGST, right? Subject to provision of section 10, supply of goods where the location of supplier and the place of supply of goods are in the same state or same union territory shall be treated as intrastate. And subject to the provision of section 12, supply of services where the location of supplier and place of supply of service are in the same state or same union territory shall be treated as intrastate supply. પછી નીચે છે પેલું એસ્ટાબ્લિશમેન્ટ વાળું ને ઈ બધું આપ્યું છે. ઈ એસ્ટાબ્લિશમેન્ટ ઓફ ડિસ્ટિંક્ટ પર્સન ને એને ડિફાઇન કર્યું છે, જે મેં તમને લોકોને ચેપ્ટર 2 જ્યારે આપણે સપ્લાય ભણતા હતા ત્યારે ભણાવવાનું અવોઇડ કર્યું હતું. હું અત્યારે અવોઇડ કરીશ કારણ કે મારે તમને રજિસ્ટ્રેશન સાથે ભણાવવાનું છે. અહીંયા મારે કંઈ કામ નથી લાગવાનું આ ખાસ. ઓકે, મારે નકામો ડેટા અત્યારે નથી ભરવો. ઓકે, સો બાજુના ઈ જ પેજમાં એનાલિસિસ આપ્યું છે, અને જો બાજુમાં ટૂંકમાં એનું મસ્ત નાનકડું ટેબલ જેવું ચાર્ટ જેવું કીધું એને લોકેશન ઓફ સપ્લાયર એન્ડ પ્લેસ ઓફ સપ્લાય સેમ સ્ટેટ ઓર યુનિયન ટેરિટરી. એક્ઝામ્પલ 66, 7, 8 અને 9 જુઓ તો શું છે? પંજાબ યસ, બરાબર ને? ઇન્ટ્રા સ્ટેટ ગણાશે. લંડન ટુ દિલ્હી ના ગણાય, દિલ્હી ગુજરાત નહીં, પણ પુડુચેરી યસ ગણાય ને? પોંડિચેરી લોકો પુડુચેરી. આટલું ડન. Now next comes territorial waters. એક એના રિલેટેડ વાત આવે છે. મળ્યું બધાને? ઓલું એસ્ટાબ્લિશમેન્ટ ઓફ ડિસ્ટિંક્ટ પર્સન મેં સ્કીપ કરાવ્યું છે. Now I want to first explain you the concept of territorial waters. Okay, અહીંયા ધ્યાન. GST law extends to whole of India. GST law extends to whole of India. In detail, we are going to talk about this in chapter number 3, that is after this chapter. Okay, each a charge under GST. Okay, तो GST पूरा इंडिया में चार्ज થાય છે. Now India
does not only include the land part, it also includes territorial waters. પછી આવશે એક exclusive economic zone. એ હું તમને પછી સમજાવીશ. Not only that, the air above, air space above India. ઈ તે ઇન્ડિયા જ કહેવાય. એટલે તમે પ્લેનમાં ઇન્ડિયામાં દિલ્હીથી અમદાવાદથી દિલ્હી તમે ટ્રાવેલ કરી રહ્યા છો, ત્યાં ઉપર કંઈક તમને સર્વિસીસ રેન્ડર થઈ, તમે ના કહી શકો કે અહીંયા જીએસટી ના લાગે. હવા ક્યાં છે? ઇન્ડિયા. ઇન્ડિયાની હવા જીએસટી. યસ. સો એ રીતે આખું બધું સમજવાનું છે. અત્યારે મારે જે તમને સમજાવવાનું છે ટેરિટોરિયલ વોટર. શું સમજાવવાનું? ટેરિટોરિયલ વોટર. હું મારો ફેવરિટ પાર્ટ ઇન્ડિયાનો, બીકોઝ મને ડ્રો કરતા આવડે છે એટલા માટે જ એ હું ડ્રો કરીશ. સાઉથ ઇન્ડિયા. યસ, ઈ ચાલશે હવે. ઓકે. સો ઇન્ડિયાની બોટમ નું તમિલનાડુ અહીંયા છે. સેમ વે અહીંયા કેરેલા છે. અહીંયા કેરેલા છે, આ તમિલનાડુ છે. ઓકે. હવે તમિલનાડુની બ્લુ હે પાણી પાણી. યસ ઓર નો? એવી રીતે આપણું ગુજરાતમાં પણ ગુજરાત ડ્રો કરવું ઇટ ઇઝ રિયલી ડિફિકલ્ટ ફોર મી. ઓકે, મારું ડ્રોઈંગ્સ નું મતલબ સ્ટાન્ડર્ડ નહીં ત્યાંથી નીકળી જાય. બાકી અહીંયા પાણી જ છે. સો કહેવાનો મતલબ આપણે તો ભાવનગરમાં રહીએ છીએ, આપણે તો દરિયો સાવ નજીકમાં જોઈએ. યસ. હવે માની લો કે કોઈ એક અહીંયા તમિલનાડુમાં છે, કોઈ અહીંયા ચેન્નઈમાં છે, કે અહીંયા રામેશ્વરમ પાસે કે ત્યાં કોઈ લોકેશન પર કોઈ છે, અને એ પર્સનને અહીંયા આગળ પાણીમાં ક્યાંક કઈ પણ સર્વિસીસ કે એવું બધું કંઈક એને રેન્ડર થયું કે કંઈ પણ મળ્યું કે સર પાણીની અંદર એવું ઇટ ઇઝ ક્વાઇટ કોમન, બરાબર, કંઈક બોટિંગ સર્વિસીસ ને એવું બધું આવતું, યા તો ત્યાં કંઈક ફ્લોટિંગ રેસ્ટોરન્ટ્સ ને એવું બધું બનાવ્યું, વી ડોન્ટ નો, બરાબર ને, ત્યાં કંઈક ગુડ્સ સપ્લાય કર્યા કે બે જણા ને અહીંયા જીએસટી અવોઇડ કરવા માટે બોટ લઈને ગયા કે અહીંયા કોન્ટ્રાક્ટ કર્યો વોટેવર. એવું નહીં થાય, એવું નહીં થાય. કેમ? કારણ કે એમ કે છે કે તમારી જ્યાં લેન્ડ એરિયા હોય ને એની પછી તમારે 12 નોટિકલ માઇલ્સ સુધી જવાનું. શું કરવાનું? 12 નોટિકલ માઇલ્સ. દરિયામાં છે ને કિલોમીટર ના હોય, ત્યાં નોટિકલ માઇલ્સ હોય. એટલે નોટિકલ માઇલ્સમાં જે તમે જાઓ પાણીમાં, ત્યાં સુધીનો એરિયાને ટેરિટોરિયલ વોટર્સ કહેવાય. અને ટેરિટોરિયલ વોટર્સ જે છે ને એ સેમ સ્ટેટને જ બિલોંગ કરે. મતલબ તો કે તમિલનાડુથી આમ તમે 12 નોટિકલ માઇલ સુધી ગયા, સપોઝ આટલું આવે છે 12 નોટિકલ માઇલ્સ, તો તમે આ એરિયામાં કે આ એરિયામાં કંઈક સપ્લાય કર્યું તો એ તમે તમિલનાડુમાં જ સપ્લાય કર્યું કહેવાય. સમજ પડી? તો ટેરિટોરિયલ વોટર્સમાં સપ્લાય કરવું એ સ્ટેટમાં સપ્લાય કર્યા બરાબર છે કે જે સ્ટેટને ટેરિટોરિયલ વોટર્સ બિલોંગ કરે છે, જે સ્ટેટના લેન્ડલોક એરિયાથી 12 નોટિકલ માઇલ્સમાં આવ્યા છે. આટલું ડન. મહારાષ્ટ્ર મુંબઈથી એવી રીતે તમે 12 નોટિકલ માઇલ્સ તમે જાઓ તો એ મહારાષ્ટ્રનું સપ્લાય છે. એવી રીતે આપણે ભાવનગરથી તમે અલંગવાડા દરિયાથી કંઈક આગળ ગયું ને તમે ડીલ કરી, ઘોઘામાં દરિયામાં કંઈક એમ કંઈક તમે વાતચીત કરી, ડીલ કરી. આપણે તો રોરો ફેરી નહીં ફરે જ ને. તો રોરો ફેરી શું કરે છે કે ભાઈ અહીંથી ઘોઘાથી લઈને દહેજ, હવે તો હજીરા લઈ જાય છે. એટલે ટૂંકમાં ગુજરાતમાં ને ગુજરાતમાં બીજે લઈ જાય છે. તો વચ્ચે ત્યાં તમે રોરો ફેરીની અંદર જાઓ તો એ તમને ફૂડ નહીં સપ્લાય કરે, ફેરી સર્વિસ આપે છે. ત્યાં તમે કંઈક બાઇંગ સેલિંગ કરી, ત્યાં તમને કોક મળી ગયું એની હારે તમે કંઈક ત્યાં ડીલ કરી લાયા તારી વસ્તુ આલા આટલા ઓલો રજિસ્ટર્ડ પર્સન નીકળ્યો જીએસટી. કહેવાનો ઈ ગુજરાતનું સપ્લાય કરે, કારણ કે ગુજરાતથી 12 નોટિકલ માઇલ્સમાં આવતું હોય તો. સમજાય છે હું શું કહું છું? ઈ ગુજરાતનું સપ્લાય છે કારણ કે ઈ ગુજરાતના 12 નોટિકલ માઇલ્સ વાળા સી એરિયામાં કર્યું છે, ગુજરાતના ટેરિટોરિયલ વોટર્સમાં છે. ગેટિંગ ઇટ? એ જ વસ્તુ ત્યાં જો આપી છે, સપ્લાઈઝ ઇન ટેરિટોરિયલ વોટર્સ, એવું મળ્યું સેક્શન 9. હા કે ના? સો notwithstanding anything contained in this act, કે આ એક્ટમાં જે કીધું એ કઈ ફરક નથી પડતો, એટલે બહુ પાવરફુલ સેક્શન. Where the location of the supplier is in the territorial waters, the location of such supplier, or where the place of supply is in the territorial waters, so the place of supply. માની લો કે સપ્લાયર ટેરિટોરિયલ વોટરનો છે અને યા તો જે પ્લેસ ઓફ સપ્લાય થઈ ઈ ટેરિટોરિયલ વોટરમાં છે. બે વસ્તુ જોવાની હોય ને, મારે ઇન્ટરસ્ટેટ કે ઇન્ટ્રાસ્ટેટ નક્કી કરવા માટે બે જણના લોકેશન જોવાના. એક લોકેશન ઓફ સપ્લાય, બીજું પ્લેસ ઓફ સપ્લાય. રિસિપિયન્ટ નું નહીં, બે જણના એટલે રિસિપિયન્ટ નું નહીં, સપ્લાયર નું અને પ્લેસ ઓફ સપ્લાય, એ બે લોકેશન જોવાનું. તો બની શકે કે સપ્લાયર નું લોકેશન ટેરિટોરિયલ વોટર્સમાં હોય
કે પ્લેસ ઓફ સપ્લાય ક્યાં હોય ટેરિટોરિયલ વોટર્સમાં તો કે છે shall for the purpose of this act be deemed to be in the coastal state or union territory where the nearest point of the appropriate baseline is located. જે nearest એનો point baseline નો હોય ત્યાં આગળનું જે nearest state આવતું હોય ઈ એનું સ્ટેટમાં સપ્લાય તમે કર્યું એમ ગણાશે. ક્લિયર ઓર નોટ? એટલે ટેરિટોરિયલ વોટરમાં કરેલું સપ્લાય ઈ કોઈ સ્ટેટની બહાર કે એવું કંઈ નથી. એમ નહીં માની લેતા કે ઈ તો ડીમ્ડ ઇન્ટર સ્ટેટ થઈ ગયું કે બહાર આઈજીએસટી લાગે વી ડોન્ટ નો કયું સ્ટેટ છે એટલે એવું કંઈ નથી. ઈ આ સ્ટેટને બિલોંગ કરે એમ કરવાનું. ગેટિંગ ઇટ? Yes. એની ડાઉટ્સ જઈ? સર બેમાંથી ગમે એક કીધું બીજું કાઈ બી હોય તો આઈધર પ્લેસ ઓફ સપ્લાય ઓર સપ્લાયર બેમાંથી એક જ જોવાનું છે કારણ કે મારે ઇન્ટર સ્ટેટ છે કે ઇન્ટ્રા સ્ટેટ કે કંઈ પણ આખું ચેપ્ટર સમજવા માટે મારે બે લોકોના લોકેશન સમજવાના સપ્લાયર નું અને પ્લેસ નું મતલબ પ્લેસ ઓફ સપ્લાય બે લોકેશન ઇમ્પોર્ટન્ટ છે સપ્લાયર નું લોકેશન અને પ્લેસ ઓફ સપ્લાય. ડન? એની ડાઉટ્સ? રાઇમિંગ સમજાય? ઓકે. એનાલિસિસ જો. This section determines the location of supplier and of place of supply when such location of supplier and or the place of supply is in a territorial waters. Before that, let us understand the term of territorial waters. એટલે જો territorial water નું સમજાવ્યું તમને. હવે એ GST law કાઈ નથી કહેતું પણ United Nation Convention accordingly એનો law of the sea છે. The term territorial sea is a belt of coastal waters extending at most 12 nautical miles from the baseline of the coastal state. Yes or no? અને ઈ accordingly ઇન્ડિયાએ જે એક્ટ બનાવ્યો છે ઈ છે ટેરિટોરિયલ વોટર્સ કોન્ટિનેન્ટલ shelf and exclusive economic zone and other maritime zones act 1976. તો ઈ accordingly ઇન્ડિયાએ કેટલું રાખેલું છે 12 nautical miles. Yes, અને ઈ 12 nautical miles નું નીચે એનાલિસિસમાં છેલ્લે ઈ લખ્યું section 9 of the IGST provides that where the location of the supplier is in the territorial water it shall be deemed that the location of such supplier is in the coastal state or union territory કે જેનો nearest point હોય. સેમ વે પ્લેસ ઓફ સપ્લાય જ્યારે ત્યાં હોય ત્યારે ઈ પ્લેસ ઓફ સપ્લાય એમ માનવાનું કે નિયરેસ્ટ સ્ટેટમાં છે. ગોટ ઇટ? યસ બધાને સમજાણું? ઓકે ગુડ. લેટ અસ રિકેપિટ્યુલેટ નું તો એ સવાલ એટલે આવી ગયો કારણ કે એને એમ લાગે છે કે આપણે ચેપ્ટર અહીંયા ખતમ આપણે અહીંયા ખાલી હજી શું કર્યું છે શરૂ કર્યું. સો બિગિનિંગ પાર્ટ ચેપ્ટરના બિગિનિંગ પર આવી જાઓ. અહીંયા ધ્યાન. હવે જો પહેલા એમ થયું તમને બધો ચેપ્ટર ઓવરવ્યુ ઇન્ટ્રોડક્શન ની અંદર મેઇન વાર્તા ઈ છે કે તમારે પ્લેસ ઓફ સપ્લાય એટલે જાણવું પડે જેથી ખબર પડે સીજીએસટી એસજીએસટી લાગશે કે આઈજીએસટી લાગશે. યસ ઓર નો? સો ઈ બધું ડિટરમાઇન કરવા માટે પ્લેસ ઓફ સપ્લાય જાણવું બહુ જરૂરી છે અને આપણે જોયું જ ઇન્ટરસ્ટેટ ઇન્ટ્રાસ્ટેટ ની ડેફિનેશનમાં location of supplier and સામે શું જોવાનું છે place of supply. So I need to understand the concept of place of supply in the utmost possible detail. Yes or no? So એ બધી ડિટેલ્સ જે છે ઈ આપણે અહીંયા કવર થાય છે. હા એટલું કહી દઉં તમારો જે ઇન્ટરમીડિયેટ નો કોર્સ છે એની અંદર ઇમ્પોર્ટ એક્સપોર્ટ એટલે કે આઉટસાઇડ ઇન્ડિયા વાળા ટ્રાન્ઝેક્શન્સ ને ઈ કવર થશે નહીં. જેમાં એકાદું લોકેશન અહીં આઉટસાઇડ ઇન્ડિયા ની આવવાનું છે એવું બહુ કવર નહીં થાય. નાનકડી ક્યારેક કોઈ મેટર સમજવા રિલેટેડ એને રેફરન્સ આપવો પડે તો એકાદો રેફરન્સ તમને આપશે. ધેટ્સ ઇટ. પછી શું છે તમે જોવો તો એ બધા અલગ અલગ પહેલા એમ કે છે બહુ બધું કન્ફ્યુઝન થાય એવી રીતે બધા અલગ એક્ઝામ્પલ આપે છે ટેલિકમ્યુનિકેશન ના નામ ને એટલે પેજ નંબર 4.3 ને 4.4 ને બધું જુઓ ને. હવે હું અત્યારે ડિટેલમાં એટલે નથી સમજાવતો એ વાંચતો નથી કારણ કે બધું જ ખૂબ જ બધા એક્ઝામ્પલ્સ ની સાથે આપણે પ્લેસ ઓફ સપ્લાય ઓફ સર્વિસ સમજશું ત્યારે આવશે. પણ મારે જે તમને સમજાવવાનું છે એ શું છે તો 4.4 ના બોટમ પર છે એને એક વર્ડ યુઝ કર્યો છે. આખું નીચે છેલ્લો પેરેગ્રાફ પડ્યો કન્સિડરિંગ ધ ડિફિકલ્ટીઝ in determining the actual place of consumption of services, the various elements involved in a service transaction are used as proxies. હવે છે ને proxies for determining the place of consumption or place of supply of such service. તો કે proxy તમે છે ને લો ભણ્યા હોય ને ત્યારે તમને proxy નો મતલબ અલગ હોય. પ્રતિનિધિ જેવું લો ની અંદર proxy મતલબ જે મેઇન પર્સન ની બદલે છે કામ કરે. આપણે કોલેજમાં એમ કહેતા કે આ proxy આપણી સાઇન કરી નાખી proxy કરી નાખી. પ્રતિનિધિ. યસ પણ
અહીંયા આગળ એ એક્ઝેક્ટ પોઈન્ટ એવી રીતે નથી લેવાનો. અહીંયા પ્રોક્સીઝ એટલે યુ કેન સે અલગ અલગ એલિમેન્ટ્સ કે જે તમને હેલ્પ કરશે. એ બધા એલિમેન્ટનું લોકેશન જાણી લો. એમાંથી જે એલિમેન્ટ આપણને કોન્સેપ્ચ્યુઅલી સાચું પ્લેસ ઓફ સપ્લાય કહેતો હશે એ પ્રમાણે ગવર્મેન્ટે રૂલ બનાવ્યા છે એના રિલેટેડ અને એક્ટ બનાવ્યો છે પ્લેસ ઓફ સપ્લાય. જેમ કે કયા કયા લોકેશન્સ જોવા પડે તો જો બાજુમાં એને આપ્યું લોકેશન ઓફ સર્વિસ પ્રોવાઇડર, બીજું આપ્યું લોકેશન ઓફ સર્વિસ રિસીવર, ત્રીજું આપ્યું પ્લેસ વેર ધ એક્ટિવિટી ટેક્સ પ્લેસ ઓર પ્લેસ ઓફ પરફોર્મન્સ, fourth is the place where the service is consumed and fifth place or person to which or whom actual benefit flows. આ પાંચમાંથી કોઈ પણ એકાદ બે રૂલ ત્યાં લગાવીને એ લોકો તમને અલગ અલગ પ્લેસ ઓફ સપ્લાય ઓફ સર્વિસ કે પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ માટેના રૂલ્સ આપશે. ગેટિંગ ઇટ? જો ગુડ્સ માં ઈઝી છે, આ સર્વિસ માટે જ છે એટલે અલગ અલગ કઈ કઈ પ્રોક્સી છે એ તમને કીધું. જો લો ભાઈ વિચારે શું છે 4.5 ઉપર કે પ્રોક્સી which gives more appropriate result than others is used for determining the place of supply. એ આપણે બધું ઈ કે ફરી જોઈશું. પછી બધી ડેફિનેશન ને B2B B2C અલગ અલગ છે, આ બધા રૂલ્સ ઈ તમને ખબર પડી જ જશે. ડેફિનેશન જરૂર પડે ત્યારે આપણે સમજશું. મારે અત્યારે મેઇન કામ શરૂ કરવાનું છે. ઈ છે આજનો પહેલો ટોપિક, ઈ છે પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ. શું કરવાનું છે? પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ. ધેટ ઇઝ નથિંગ બટ સેક્શન 10 of the no GST હોવું જોઈએ. કારણ કે સેક્શન 10 જે CGST ની છે ને that is relating to you can say composition supply. ઓકે, જે આપણે ચેપ્ટર 3 માં ભણવાના છીએ એટલે અહીંયા IGST નું છે. ઓકે, ચાલો. સો સેક્શન 10 જે પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ છે એને રિલેટેડ હું તમને સૌથી પહેલા એક ચાર્ટ થી બધું સમજાવીશ, જેમ ટાઈમ ઓફ સપ્લાય માં સમજ્યા હતા. એ પછી તમે બેર પ્રોવિઝન જોયું હોય તો આપણે જોઈશું, એનું એનાલિસિસ જોઈશું એટલે આપણું ટાઈમ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ ખતમ થશે. ધેટ ઇઝ વોટ આર ટાર્ગેટ ફોર ધ ટુડેઝ લેક્ચર ઇઝ. ઓકે, ચલો. પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ. આપણે અલગ અલગ 5 કેટેગરીઝ સમજવાના છીએ પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ માટે, કે જેની અંદર આપણે એ જોવાનું છે કે પ્લેસ ઓફ સપ્લાય કયું કહેવાય. ચલો, સૌથી પહેલું where supply involves movement of goods and which is not covered by other categories, but let's see. Supply involves મૂવમેન્ટ ઓફ ગુડ્સ. એટલે સપ્લાય એવું છે કે જેમાં ગુડ્સ પણ એક જગ્યાએથી કંઈક બીજી જગ્યાએ જાય છે. જેમ કે ગુજરાતમાંથી મહારાષ્ટ્રમાં મેં કોઈકને ગુડ્સ મોકલ્યા. ઓકે, મારી બ્રાન્ચ મહારાષ્ટ્રમાં છે એને મેં ગુડ્સ મોકલ્યા, પણ ગુડ્સ નું મૂવમેન્ટ તો થયું? યસ ઓર નો? તો ઈ એમ કે છે કે આવા કેસમાં આપણે આ બધું ફાઇન્ડ શું કરીએ છીએ? પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ. તો location of goods, location of goods at the time when movement of goods terminates. મેં આ લોના વર્ડ યુઝ કર્યા છે ચાર્ટમાં છે એટલે તમે કદાચ પ્રેક્ટિકલ ક્વેશ્ચન નો આન્સર કેવું લખતા હોય તો તમે આ દેવ. બાકી હું તમને સિમ્પલી એમ કહી શકું where the goods reach, the destination where the goods are delivered. હું એવું કહી શકું. ઓકે, પણ મેં એક્ઝેક્ટ લો વાળા વર્ડ્સ જ અહીંયા યુઝ કર્યા એટલે કે જે એક્ટ માં આપ્યું છે એ જ વર્ડ્સ છે કે લોકેશન ઓફ ગુડ્સ એટ ધ ટાઈમ when movement of goods terminates. તો ગુજરાતથી મેં મહારાષ્ટ્રમાં કોઈને ગુડ્સ મોકલ્યા, ગુજરાતના ભાવનગરથી મહારાષ્ટ્રમાં મુંબઈને મનુભાઈ એના ગાંઠિયા મોકલ્યા, તો પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ કયું થશે?
મહારાષ્ટ્ર, કારણ કે ગાંઠિયા ગયા ક્યાં? મહારાષ્ટ્ર. ત્યાં આગળ શું થઈ ગયું? મૂવમેન્ટ ઓફ ગુડ્સ ટર્મિનેટ્સ. તો મહારાષ્ટ્ર will be considered as place, Mumbai Maharashtra will be considered as place of supply. મનુભાઈ ક્યાં ના? ભાવનગર ગુજરાત. એટલે place of supplier, location of supplier is in Gujarat. Place of supply is Maharashtra. શું થયું આ? Interstate. Yes or no? અને જો લો નું બહુ પ્રોપર ઇન્ટરપ્રિટેશન કરીએ તો એને અગેન એવું નથી કીધું કે જ્યાં ગુડ્સ મોકલી રહ્યા છો કે જ્યાં ગુડ્સ જઈ રહ્યા છે. નહીં, એને કીધું લોકેશન ઓફ ગુડ્સ એટ ધ ટાઈમ વેન મૂવમેન્ટ ઓફ ગુડ્સ ટર્મિનેટ. ઓકે, જ્યાં મૂવમેન્ટ ઓફ ગુડ્સ ટર્મિનેટ થઈ ગઈ ઈ વાળું લોકેશન. ઓકે, સપોઝ મે ઇન્ટેન્શન તમારો એવો હતો કે હું એને મોકલીશ મહારાષ્ટ્ર. હું મહારાષ્ટ્ર માટે મેં રવાના કર્યા. ત્યાં ફાઇનલી મને ઓલા સપ્લાયર નો કે સોરી રિસિપિયન્ટ નો ફોન આવ્યો કે ભાઈ ક્યાં પહોંચ્યો? તો કે સુરત પહોંચ્યો જ ભાઈ. હજી સુરત થી હજી મુંબઈ બાજુ આવું વાર લાગશે. રસ્તામાં કે સુરત થી આમ તો કે તો એક કામ કરો, એ સુરત હજી કે અમારી એક બીજી બ્રાન્ચ છે, તમે ત્યાં આપી દો, પૂરું કરો. એ પૈસા લઈ લેજો. તો પછી આમ ઓરિજિનલી મારે મોકલવું હતું ક્યાં? મુંબઈ. પણ મૂવમેન્ટ ઓફ ગુડ્સ ટર્મિનેટ ક્યાં થઈ ગયું? સુરત. તો પ્લેસ ઓફ સપ્લાય વિલ બી સુરત, ગુજરાત. તો આ ઇન્ટ્રા સ્ટેટ થઈ જશે. યસ ઓર નો? કારણ કે આપણે લો ના વર્ડ ફોલો કરીએ છીએ. આપણે લોકો એમ એવું નથી આમ સિમ્પલ વર્ડ્સ માં જ લઈ લેતા કે આમ છે તેમ છે આમ. યસ. સો લોકેશન ઓફ ગુડ્સ એટ ધ ટાઈમ when the movement of goods terminate. Supply involves movement of goods. આટલું ડન? નંબર 2, ઈ સમજવા માટે ઈ બિલ ટુ શિપ ટુ ટ્રાન્ઝેક્શન છે. ઈ સમજવા માટે મારે તમને સૌથી પહેલા ઈ સમજાવવું પડશે what is a bill to ship to transaction. ઓકે, ઈ સમજી લો પછી આપણા ચાર્ટમાં આપણે ઈ લખીને બધું અન્ડરસ્ટેન્ડિંગ લઈ લેશું. સો bill to ship to क्या है? As the name suggests, bill to ship to. मतलब તો કે બિલ કોઈકને, શિપ કોઈકને. ઘણા લોકો હોય ને આ કોઈકને, સો એના જેવું છે. બિલ કોઈકને અને શિપિંગ કોઈકને. સમજાણું નહીં છે? સમજાય. મિસ્ટર એ જે છે, મિસ્ટર એ ઈ બહુ યુઝ્યુઅલી મિસ્ટર બી પાસેથી ગુડ્સ માંગતો હોય છે, એની પાસેથી ગુડ્સ લઈ જતો હોય છે. ઓકે, મિસ્ટર એ કોઈ એન્ડ કન્ઝ્યુમર નથી, એ એક ટ્રેડર જ છે. એ અલ્ટિમેટલી શું કરતો હોય કે એના પાર્ટીઝને વેચી દેતો હોય. હવે આ મિસ્ટર એ જે છે, મિસ્ટર એ ઈ રહે છે લેટ્સ સે સુરતમાં. ઓકે, આ મિસ્ટર બી જે છે ઈ ક્યાંક આગળ રહે છે લેટ્સ સે ભાવનગરમાં. બસ ભાવે છે કીધું. ઓકે, અને હંમેશા બંને વચ્ચે આપણે થોડુંક ચેન્જ કરીએ. આપણે એ ને ભાવનગર રાખીએ અને બી ને સુરત કરીએ. કહું ઓકે. સો જનરલી એવું બનતું હોય કે સુરત થી ઓર્ડર આપે, ઈ કોને મોકલે? ભાવનગરને. અને મિસ્ટર એ પાસે ગુડ્સ આવે, મિસ્ટર એ પોતાના કસ્ટમર્સને વેચે. એક ટાઈમ એવું થયું કે મિસ્ટર એ ને કોઈ એનો કસ્ટમર હતો મિસ્ટર સી, એને ઓર્ડર આપ્યો ભાઈ પેલા ગુડ્સ હજી જોઈએ છે, મોકલો ને બીજા. હવે આ સી છે ને ઈ મુંબઈનો છે. ઓકે, મિસ્ટર બી એ મિસ્ટર બી ને ઓર્ડર આપ્યો કે ભાઈ આટલા ગુડ્સ જોઈએ છે, મારા કસ્ટમર માંગે છે. મિસ્ટર બી કે ઓકે મોકલાવી દઉં, કાલે તમને કુરિયર. તો કે એક કામ કરો ને, આ વખતે તમે કે મને મોકલશો ભાવનગર ને, હું મુંબઈ મોકલું, મોંઘું પડશે. સુરત થી મુંબઈ કે નજીક પડશે. તો તમે ડાયરેક્ટલી એક કામ કરો ને, તમે ક્યાં મોકલી દો? મુંબઈ. બિલ પૈસા હું તમને આપી દઈશ. એટલે આ ટ્રાન્ઝેક્શનમાં બિલ ટુ એ શિપ ટુ સી આવું થયું. યસ ઓર નો? આને કહેવાય બિલ ટુ શિપ ટુ. અને શું કહેવાય? બિલ ટુ શિપ ટુ. યસ ઓર નો? હવે આમ તમે જુઓ તો ગુડ્સ જે છે ઈ જઈ રહ્યા છે સુરત થી મુંબઈ, બિલ જઈ રહ્યું છે સુરત થી ભાવનગર. આમાં શું આ ગુડ્સ ને ઇન્ટરસ્ટેટ સપ્લાય કહેવાશે કે ઇન્ટ્રા સ્ટેટ સપ્લાય કહેવાશે? ઇન્ટરસ્ટેટ.
इंट्रास्टेट मूवमेंट ऑफ गुड्स टर्मिनेट्स तो जो आज रूल लागવાનો તો અહીંયા બીજો પોઈન્ટ કેમ કરું ઈ રૂલ લાગવાનો છે પણ કઈ હવે અહીંયા કોઈ વાંધો નહીં હવે હું સમજાવી દઉં પહેલા તમને ખબર પડી ગઈ શું પોઈન્ટ છે પોઈન્ટ પહેલા સૌથી ઈ છે જીએસટી લો કહે છે કે આ એક સપ્લાય નથી આ બે સપ્લાય Here you cannot say there is one single supply. There are two supplies. ખાલી ઈ લોકોએ પોતાના કન્વીનિયન્સ માટે જે મોડ ઓફ ટ્રાન્સપોર્ટેશન છે એમની રીતે અલગ ડિસાઈડ કર્યું છે that's it. So here there involves two supply. One supply number 1 is Mr. B. First supply કયું છે B to A. ભલે ગુડ્સ ની મૂવમેન્ટ નથી બિલ તો આના નામનું જ લખે જ ને અને સેકન્ડ સપ્લાય છે A to C ભલે અહીંયા ગુડ્સ ની મૂવમેન્ટ નથી પણ બિલ તો અહીં જાય છે ગુડ્સ ની મૂવમેન્ટ જેના વચ્ચે છે એના વચ્ચે સપ્લાય નથી યસ ઓર નો આ આના નામનું એના નામનું બિલ લખશે તો એ એની ઇનપુટ ટેક્સ ક્રેડિટ લેવાનો જ ને અને એ કોના નામનું બિલ લખશે સી એ વાળી ઇનપુટ ટેક્સ ક્રેડિટ લેવાનો છે ગેટિંગ ઇટ બધાને સમજાણું સો અહીંયા બે અલગ અલગ ટ્રાન્ઝેક્શન છે બિલ ટુ શિપ ટુ માં પહેલા તો એક ટ્રાન્ઝેક્શન નથી બે ટ્રાન્ઝેક્શન છે ધેટ ઇઝ સમથિંગ ધેટ યુ શુડ રિમેમ્બર ઓકે there is an involvement of two transaction એ ડીમ્ડ છે રૂલ છે ડન અને લોજિકલી છે બે ટ્રાન્ઝેક્શન ની અંદર સૌથી પહેલું ટ્રાન્ઝેક્શન જે થયું કે જેને જે સપ્લાયર ઓફ ગુડ્સ છે જેને આને ઓર્ડર આપ્યો કે તું સી ને મોકલી આપ આમ તમે જુઓ સપ્લાયર ઓફ ગુડ્સ બી અને રિસિપિયન્ટ ઓફ ગુડ્સ સી આ એક થર્ડ પાર્ટી માને છે જે પ્રોવિઝન જે રીતે છે એમાં થર્ડ પાર્ટી એટલે પહેલું સપ્લાય છે બીટવીન સપ્લાયર એન્ડ થર્ડ પાર્ટી આ સપ્લાય એમાં પ્લેસ ઓફ સપ્લાય છે ને પ્લેસ ઓફ સપ્લાય ઈ તમારે આનું પ્લેસ કરવાનું છે કોનું મિસ્ટર એ એટલે શું થયું ભાવનગર એટલે તમે આમ જો તો સુરત ટુ ભાવનગર એટલે ઇન્ટ્રાસ્ટેટ થયું અને બીજું સપ્લાય છે એમાં એમ જોવાનું છે કે જે A to C એમાં location of goods at the time when the movement of goods terminate એટલે કયું આવ્યું C એટલે ઈ શું થયું A to C થયું getting it આટલું બધાને સમજાણું Do you want to write anything like this? મેં તમને ચાર્ટ સમજાવું ન બધું છે તો કરો જલ્દી જલ્દી 1 મિનિટમાં આટલું લખી નાખો what is bill to ship to ઈ લખો બાકી કયું ઇન્ટરસ્ટેટ છે કયું ઇન્ટ્રાસ્ટેટ છે એવું બધું તમને સમજાવીશ સિટી એટલે બદલ્યા કારણ કે આ લોજિકલ લાગે કે સીધું સુરત થી મુંબઈ મોકલી દે ભાવનગર થી સીધું મુંબઈ મોકલવું ઈ અઘરું કાય કે સુરત ના આવે રસ્તામાં યસ એટલે લોજિકલ એક્ઝામ્પલ હોય તો વધારે યાદ રહે ને સુરત થી ભાવનગર પહોંચાડો ભાવનગર થી મુંબઈ પહોંચાડો ઇટ ઇઝ કોસ્ટલી તો શું રીતિ કર્યું ભાવનગર વાળાએ કીધું સુરત થી સીધું મુંબઈ પહોંચાડી દે
ચલો ડન. આ ટોપિક ની એક્ટમાં લેંગ્વેજ આવી રીતે છે, when goods are to be delivered to recipient on the instruction of third party. એટલે હું બ્રેકેટમાં લખું છું કે હું શું વાત કરું છું, બિલ ટુ શિપ ટુ મોડેલ. હું બિઝનેસ ટ્રાન્ઝેક્શનના બિલ ટુ શિપ ટુ મોડેલની વાત કરું છું. યસ. તો મારે જોવાનું છે પ્લેસ ઓફ સપ્લાય. તો એઝ આઈ હેવ ટોલ્ડ યુ there are two different supplies involved in this process. One is between supplier and third person. એટલે third party એટલે કોણ છે? ઓર્ડર આપે છે third party એટલે bill to party એવું કહી દઉં. એટલે જે સપ્લાયર અને bill to party હોય એના વચ્ચેનું જે સપ્લાય છે એ શું છે? તો ઈ છે લોકેશન ઓફ પ્રિન્સિપલ પ્લેસ ઓફ બિઝનેસ ઓફ થર્ડ પાર્ટી. એટલે આમ તમે જો તો ઈ બિલ ટુ પાર્ટી. સમજાણું બધાને? સો જે બિલ ટુ વાળી બધી પાર્ટી છે એનું લોકેશન ઈ પહેલા એનું ઈ કયું લોકેશન? પ્રિન્સિપલ પ્લેસ ઓફ બિઝનેસ. ઓકે. સુરત વાળાએ ભાવનગર વાળાએ સુરત વાળાને કીધું એટલે ભાવનગર વાળો થર્ડ પાર્ટી છે. એટલે પહેલું ટ્રાન્ઝેક્શન કોના વચ્ચે છે? સુરત ટુ ભાવનગર. પણ એક્ચ્યુઅલી ગુડ્સ ભાવનગર આવતા જ નથી. એટલે તમે એમ ના કહી શકો ગુડ્સ ભાવનગરમાં જ્યાં આવે ને ઈ લોકેશન. અરે યાર, આવતા જ નથી ગુડ્સ. પણ નો ડાઉટ સપ્લાય તો છે સુરત ટુ ભાવનગર. તો ઈ ભાવનગર વાળાઓ રજિસ્ટર્ડ બસર હોય કે આમ ટૂંકમાં એનું જે પ્રિન્સિપલ પ્લેસ ઓફ બિઝનેસ હોય ઈ પ્રિન્સિપલ પ્લેસ ઓફ બિઝનેસ જ એમ ગણાશે કે પહેલું પ્લેસ ઓફ સપ્લાય. કોના વચ્ચે? બિટવીન સપ્લાયર એન્ડ થર્ડ પાર્ટી. બીજું કયું ટ્રાન્ઝેક્શન છે? બિટવીન નહીં, between third party and yes, recipient of goods. Recipient of goods એટલે કયું પાર્ટી? ship to party. Yes or no? જેને શિપિંગ કર્યું હતું ઈ recipient એટલે ઈ. Yes. Yes or no? તો એના વચ્ચે બીજું કઈ કહેતું નથી એક્ટ. એટલે obviously आज लाग्યું. So location of goods at the time when movement of goods terminates. મોસ્ટલી શું હશે? લોકેશન ઓફ Recipient. યસ. Exception. where goods are shipped. અરે રિસિપિયન્ટ એમ કીધું હોય કે કોઈ બીજી જગ્યાએ મોકલજો તો ઈ આવે, ઈ એક્સેપ્શન આવે. એટલે મેં અહીંયા મોસ્ટલી એવો વર્ડ યુઝ કર્યો. કહેવાનો મતલબ વેર ગુડ્સ આર શિપ્ડ, જ્યાં ગુડ્સ શિપિંગ થયું છે ઈ આ બે વચ્ચેનું પ્લેસ થયું. ગેટિંગ ઇટ? Yes, sir. બધાને સમજાણું? Yes, sir. ચાલો. સો અહીંયા મેં આ બે કેટેગરી સમજી લીધી. ઓકે. કયું પહેલા? where supply involves movement of goods. So location of goods at the time when movement of goods terminates. And where the goods are to be delivered to recipient on the instruction of third party. એટલે કે bill to ship to model હોય તો
તો બિલ ટુ શિપ ટુ માં બે સપ્લાય છે એમ માનવાનું, એક બિટવીન સપ્લાયર એન્ડ થર્ડ પાર્ટી, એક બિટવીન થર્ડ પાર્ટી એન્ડ રિસિપિયન્ટ. સપ્લાયર એન્ડ થર્ડ પાર્ટી એટલે કે બિલ ટુ પાર્ટી, એમાં જે બિલ ટુ પાર્ટી નું લોકેશન હશે ઈ, અને ઓલામાં જે શિપ ટુ પાર્ટી એ લોકેશન હોય ઈ, એટલે કે શિપ ટુ માં where the goods are shipped. આટલું સમજાશે? પાક્કું? ઓકે. થર્ડ જે છે ઈ છે સપ્લાય doesn't involve movement of goods. Supply doesn't involve movement of goods. એટલે સપ્લાય કરવામાં goods ની કોઈ મૂવમેન્ટ થતી જ નથી. સર લે એવું કઈ 1000 વાર થાય, 1000 વાર. ઓકે, તમે તમારા જીવનમાં લઈને 1000 વાર આ કામ કરી ચૂક્યા છો. સર એક્ઝામ્પલ, તમે નીચે અમૃત બેકરી વાળા પાસે પડીકું લેવા જાઓ છો તો ઈ મૂવમેન્ટ નથી કરતો. સર અમે તો ઉપર લઈને આવીએ છીએ. હા, ટૂંકમાં રિસિપિયન્ટ અને સપ્લાયર સામસામે જ હતા ને. ગુડ્સ જ્યાં પડ્યા હતા ત્યાં જેનું સપ્લાય થયું, તો એમ કે સપ્લાય ડઝ નોટ ઇન્વોલ્વ મૂવમેન્ટ ઓફ ગુડ્સ. હવે આવી રીતે કોઈ પણ તમે ગ્રોસરી વાળા પાસે ગયા હોય અને તમે કંઈક લઈ લીધું તો સપ્લાય ડઝ નોટ ઇન્વોલ્વ મૂવમેન્ટ ઓફ ગુડ્સ. યસ ઓર નો? મારે ઉપર ક્લાસમાં કલર કરાવવાનો હતો તો હું કલર વાળાની દુકાન પર ગયો અને મેં ત્યાંથી કલરનો ડબ્બો લઈ લીધો, તો એના માટે મૂવમેન્ટ ઓફ ગુડ્સ થઈ નથી. એને ત્યાંથી અહીંયા મને મોકલ્યો હતો એના ટેમ્પોથી, તો એની માટે મૂવમેન્ટ ઓફ ગુડ્સ થાય. યસ ઓર નો? તો આવું તો આપણે રોજ કરીએ જ કામ. સપ્લાય ડઝન્ટ ઇન્વોલ્વ મૂવમેન્ટ ઓફ ગુડ્સ. યસ ઓર નો? એનો મતલબ મૂવમેન્ટ ઓફ ગુડ્સ થતી નથી. જ્યાં આગળ સપ્લાય થાય છે ત્યાં આગળ તે રિસિપિયન્ટના હાથમાં આવી જાય કે રિસિપિયન્ટ ઉપર ત્યાં જ કન્ઝ્યુમ કરી લે ઓર વોટએવર યુ કેન સે. યસ ઓર નો? આવા કેસમાં પ્લેસ ઓફ સપ્લાય વિલ બી લોકેશન ઓફ goods at the time of supply. Location of goods at the time of supply. Supply ના ટાઈમે goods જ્યાં પડ્યા હતા ઈ જેનું શું થયું? Place of supply. Yes or no? Yes. બધાને સમજાણું? મેં ભાવનગરમાં એક દુકાન પર જઈને કોઈ વસ્તુ ખરીદી, ગુડ્સ ખરીદ્યા, એને કીધું લાઈ આપ. સપ્લાય એની માટે મૂવમેન્ટ ઓફ ગુડ્સ નથી થયું, રિસિપિયન્ટ મેં ત્યાંને ત્યાં લઈ લીધા. ઓકે, એ મને CGST પ્લસ SGST વાળું જ બિલ આપે. આવો રૂલ ના રાખ્યો હોય તો બહુ પ્રોબ્લેમ થાય. દરેકને ત્યાં આગળ એક બાર માણસ રાખવો પડે સપ્લાયર. એને પૂછે ભાઈ અહીંયા જ ગુડ્સ વાપરી લેવો કે હજી બહાર જવાનું, ગુજરાતની બહાર જવાનું, કયો બિલ બદલાવી નાખો GST વાળું કરીને. એવું કોઈ ચેક કરવા બેસે? ના બેસે ને. સમજાયું શું કહું? મેં એની પાસેથી ગુડ્સ લીધા, મેં યુઝ જ ના કર્યા, મેં મહારાષ્ટ્રમાં જઈને ગુડ્સ વાપર્યા, તો ઓલાનું કઈ રિસ્પોન્સિબિલિટી થોડી છે ઈ. હું એઝ અ એન્ડ કન્ઝ્યુમર જ્યાં મન થાય ત્યાં ગુડ્સ વાપરું. હા કે ના? પણ ઈ તો એને તો બિચારાને ધ્યાનમાં જ ના આવે. મૂવમેન્ટ ઓફ ગુડ્સ કોના એંગલથી જોવાની છે? સપ્લાયર. સપ્લાયરના એંગલથી મૂવમેન્ટ ઓફ ગુડ્સ નથી થઈ, તો જે સપ્લાયર જે ગુડ્સ જ્યાં હતા એટ ધ ટાઈમ ઓફ સપ્લાય, સર એ તો સપ્લાયરના લોકેશન પર જ હોય ને. બની શકે યસ, એક્સેપ્શનલી. ચલો મેં કોઈકને એમ કીધું, એક ફર્નિચર વાળા પાસે ગયો, મેં કીધું મને આવી બેન્ચ રેડીમેડ જોઈએ, તાત્કાલિક જોઈએ, મોટો ક્લાસ બનાવવા એમાં પણ બેન્ચ જોઈએ. ઓકે, તો એ કે અમારી બેન્ચ જે છે ને એ તો અત્યારે મહારાષ્ટ્રમાં નાગપુરમાં પડી છે. એ કે ત્યાંથી અહીંયા ભાવનગર આવે, આમ થાય તેમ થાય. પછી તું જ્યારે આપ ત્યારે હું નાગપુરથી ઉપાડું, તો આમાં પ્લેસ ઓફ સપ્લાય શું થશે? નાગપુર. કારણ કે મેં જ્યારે કોન્ટ્રાક્ટ કર્યો ત્યારે ગુડ્સ ક્યાં પડ્યા છે? નાગપુર. જ્યારે સપ્લાય થયો ત્યારે ગુડ્સ ક્યાં પડ્યા? નાગપુર. અને ઓબ્વિયસલી આમ તમે જુઓ તો આવા કેસમાં લગભગ ઇન્ટરસ્ટેટ થાય નહીં. પણ સર તમે રિસિપિયન્ટ, તમે તો ગુજરાતના છો, ભલે સપ્લાયર અને પ્લેસ ઓફ સપ્લાય શું જોવાનું છે? લોકેશન. હવે એની નાગપુર બ્રાન્ચમાં પડ્યા હોય તો માણસને જો ભાવનગરમાં એનું રજિસ્ટ્રેશન હોય અને નાગપુરમાં તો અલગ જ રજિસ્ટ્રેશન લેવું પડે. મેં તમને કીધું હતું એક રજિસ્ટ્રેશન બે અલગ અલગ સ્ટેટમાં ના ચાલે. એટલે નાગપુર માટે એની પ્લેસ ઓફ સપ્લાય કઈ થઈ? સોરી, એ સપ્લાયરનું પ્લેસ કયું થયું? નાગપુર. લોકેશન ઓફ સપ્લાયર કયું થયું? નાગપુર. યસ ઓર નો? એટલે સપ્લાયર નાગપુર વાળો.
પણ સર તમે તો પછી ત્યાંથી ઉપાડીને ગુજરાત લાવવાના ને, ઈ એને નથી જોવાનું. મેં એની પાસેથી ક્યાં લઈ લીધા? પણ હા, મેં એને સપોઝ ઓર્ડર આપ્યો હોત કે તું મને ત્યાંથી ભાવનગર અહીંયા પહોંચાડજે, તો ઈ આ થઈ જાય. સપ્લાય ઇન્વોલ્વ્સ મૂવમેન્ટ ઓફ ગુડ્સ, સો લોકેશન ઓફ ગુડ્સ એટ ધ ટાઈમ એન્ડ ધ મૂવમેન્ટ ઓફ ગુડ્સ વેટ. તો પછી આ ઇન્ટરસ્ટેટ થવાનું હતું. યસ ઓર નો? રિસિપિયન્ટ ક્યાંનો છે નથી ફરક પડતો. રિસિપિયન્ટ ક્યાંનો, બહુ સારું થયું, નથી ફરક પડતો રિસિપિયન્ટ ક્યાંનો છે નથી. પ્લેસ ઓફ સપ્લાય અને સપ્લાયરની પ્લેસની ફરક પડે. યસ ઓર નો? તમે એમ કહો સપ્લાયર અને રિસિપિયન્ટ ઈ બે અલગ અલગ સ્ટેટના હોય તો એ ઇન્ટરસ્ટેટ થાય. તો આપણા ગુજરાતમાં ઓલા યુપી થી નથી બધા ભૈયાઓ આવીને અહીંયા ખાવા પીવા જાય, બધા GST ના બિલ આપવા થાય ને. યસ ઓર નો? સમજાય ને? કારણ કે યાર ગુજરાતમાં એને તો જોઈને ખબર પડી જાય કે આ બહારનો છે, બોલે ત્યાં ખબર પડી જાય યુપી નો છે કાં તો બિહાર, બે માંથી એક ચોઈસ. યસ ઓર નો? કલર તો પછીની વાત છે, આપણે રેસિઝમ પર જ. સો આટલું ડન, બધાને સમજ પડી? યસ. અને કોક સાઉથ વાળા ઈડી હાવ ઇઝ ગુડ ઈ બોલે તો ખબર પડી છે કે સાઉથ, પણ ત્યારે આપણે IGST લગાવવાનો થાય નહીં, કારણ કે રિસિપિયન્ટ ક્યાંનો છે એનું લોકેશન IGST માટે છે જ નહીં. શું કોના લોકેશન જોવાના? સપ્લાયર પ્લેસ ઓફ સપ્લાય, સપ્લાયર નું લોકેશન ને પ્લેસ ઓફ સપ્લાય. અને અહીંયા પ્લેસ ઓફ સપ્લાય શું છે? લોકેશન ઓફ ગુડ્સ એટ ધ ટાઈમ ઓફ સપ્લાય. આટલું ખબર પડી? બધું લોજિકલી ગવર્નમેન્ટે ફ્રેમ કર્યું, વિચારવું પડ્યું હશે ને કેટલું બધું આની માટે. યસ, ઈ સર્વિસ ટેક્સ ના ટાઈમે મોસ્ટલી બધું વિચાર લીધું હતું એના ટાઈમે. એટલે ઘણા બધા રૂલ્સ છે ને બધું એના બધા કોપી જેવું છે થોડું, પણ તોય જ્યારે બનાવ્યું છે ત્યારે કેટલું બધું વિચાર્યું છે, પણ બધું લોજિકલ. યસ ઓર નો? યસ. ચલો આપણે શું કરીએ, આપણે પહેલા થિયરી સમજીએ અને પછી પ્રેક્ટિકલ એપ્લિકેશન જોઈએ. ઈ લોકોએ પહેલા પ્રેક્ટિકલ જોયું હોય કે ક્યાં આમ કેવી રીતે સપ્લાય થતું છે, એના ઉપરથી આપણે થિયરી ફ્રેમ કરી હોય. યસ ઓર નો? એટલે લોજિકલ જ હોય. ચલો નેક્સ્ટ ઈ છે સપ્લાય ઇન્વોલ્વિંગ installation, supply involving installation or assembly of goods. તો આવા કેસમાં place of supplies, place of such installation or assembly. સર મતલબ ના સમજ, ઘણા ગુડ્સ એવા હોય ને કે જે પાર્ટમાં કેમ મોકલવામાં આવે, અલગ અલગ અસેમ્બલ્ડ. આપણે કોમ્પ્યુટર ને એવું રીત મળે, તમે ડેસ્કટોપ લો તો કોક પાસે પેલો કોઈ તમને મોનિટર આપે ને, કોક CPU પ્રોવાઈડ કરે ને, કોક આ આપે ને તે આપે, એ બધું અસેમ્બલ્ડ ગુડ્સ છે. તો ઘણા ગુડ્સ એવા હોય કે જેમાં આવું અસેમ્બલી કરવાનું થતું હોય, તમારે ભેગું કરવાનું થતું હોય. તો કે તો આ સપ્લાય કયા લોકેશન પર થયું કહેવાય? કારણ કે એક પાર્ટ અહીંથી આવે ને આવે ત્યાંથી, તો સપ્લાયર નું લોકેશન. યસ, અલગ અલગ પાર્ટ અલગ અલગ જગ્યાએ મોકલે. અલ્ટિમેટલી અસેમ્બલ થઈને ફાઇનલ પ્રોડક્ટ ક્યાં બની ગઈ, ક્યાં પડી છે, તો કે ઈ જ શું ગણવામાં આવશે? પ્લેસ ઓફ સચ સપ્લાય. યસ ઓર નો? એક હેવી મશીનરી છે કે જેના પાર્ટ્સ જે છે ઈ ભાવનગર વાળા પાસેથી કોઈક સુરત વાળાએ મંગાવ્યા. એને કીધું તમને સુરત પહોંચાડી દો, તો કે સુરત ના પહોંચાડ્યું. તો કેમ સુરત ના પહોંચાડો? તો કે અરે આ તો અમે તમને કીધું ખાલી તમારા કે અલંગનો તમારી પાસે માલ હોય એટલે તમારી પાસે ફેમસ આવા પાર્ટ્સ પડ્યા હોય એટલે ભાવનગર થી મંગાવ્યા હતા સુરત. તો કે તો સુરત અમારું છોડી કે તું કેમ કે સુરત નહીં, ક્યાં પહોંચાડ? તો કે આ અમને એક્ચ્યુઅલી જોવે છે અમારી રાજસ્થાનની બ્રાન્ચ ઉપર, ત્યાં અમારે આ મશીન ઇન્સ્ટોલ કરવાનું. ઓકે, હતો કોણ? સુરત વાળો. પણ આ પાર્ટ અહીંથી અલંગથી બધું ઉઠાવીને આપણે ભાવનગરથી લઈ ક્યાં જઈ રહ્યા છીએ? રાજસ્થાન. અને રાજસ્થાનમાં એની જે સાઇટ હતી ત્યાં આગળ આખું અસેમ્બલ કરીને આપણી મશીન એને ઊભું કરી દીધું. પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ વિલ બી રાજસ્થાન. ઇટ વિલ બી રાજસ્થાન. Why it is Rajasthan? Place of such installation or assembly. આટલું ક્લિયર? બધાને સમજાય છે? અને goods supplied on board a conveyance, તો એ બહુ સરસ છે.
So અહીંયા place of supply will be location where such goods are taken on board. સર કાઈ ના ખબર પડી કે એક્ઝામ્પલ, અરે બહુ બધું કોમન એક્ઝામ્પલ છે. ટ્રેન કેવું કંઈક જતું હોય, ટ્રેન જતું હોય તો શું થાય કે ઘણા લોકો વેન્ડર્સ એ ટ્રેનમાં અલગ અલગ વસ્તુ વેચવા માટે કેમ આવે, નાના મોટા કંઈક રમકડા ને આમ ને તેમ ઓલા પાવર ને બેટરીઝ ને પેલા ઓશિકા બધા ઓલા હવા વાળા ની બધું ચણા મસાલા ચણા મસાલામાં જીએસટી નો પ્રશ્ન નહીં આવતો, મોસ્ટલી નહીં આવતો. યસ, બટ આપણે બીજા નોર્મલ બીજી વસ્તુની વાત કરીએ છીએ કે કોઈ પણ. સો અહીંયા ધ્યાન, હવે એનું છે ને કઈ ઠીકાણું નથી, બરાબર ને? ઘણીવાર અંબાજી થી કેમ બેઠો હોય કે આબુ રોડ ઉપર ની ટ્રેનમાં બેઠી ગયો અને આબુ રોડ ઉપરથી ઉતરે આવ્યો રાજસ્થાનમાં, કોકને આબુ રોડે વેચી દીધો હોય, કોઈકને ત્યાં આગળ એને રાજસ્થાનમાં જઈને વેચ્યો હોય. યસ ઓર નો? એટલે સોરી, પહેલા ગુજરાતમાંથી કોકને વેચ્યા હોય, બની શકે અંબાજી સાઈડ કે કોઈકને વેચ્યા હોય, મહેસાણામાં વેચ્યો હોય, ઈ છે ઉતર્યો હોય આબુ રોડે રાજસ્થાનમાં. ગેટિંગ ઇટ? કે એનથી આગળ નીકળી ગયો, ત્યાંથી બીજી ટ્રેન પછી આવી ત્યારે ઈ પાછો ચડવાનો હોય ત્યાંથી. આનું ઈ કે લોકેશન કેવી રીતે ડિટરમાઇન કરવું કે આણે હારું પ્લેસ ઓફ સપ્લાય કયું છે? કારણ કે જો એનું ખુદનું પ્રિન્સિપલ પ્લેસ ઓફ બિઝનેસ આપણને ખબર હોય સપ્લાયરનું ક્યાં છે, પણ એને સપ્લાય કર્યા ક્યાં? અલ્ટિમેટલી એને સપ્લાય કર્યા, કારણ કે તમે એમ કહો લોકેશન ઓફ ગુડ્સ એટ ધ ટાઈમ વેન ધ મૂવમેન્ટ ઓફ ગુડ્સ ટર્મિનેટ, તો ઓલા તો ગુડ્સ મૂવમેન્ટમાં જ ગુડ્સ ની મૂવમેન્ટ ટર્મિનેટ કરી. યસ ઓર નો? ગુડ્સ ની મૂવમેન્ટ ટર્મિનેટ થતા વખતે જ તમે મૂવમેન્ટમાં છો. બની શકે કે ઓલાને તમે એમ વેચવા ગયા ત્યારે જ રાજસ્થાન ને ગુજરાતની બોર્ડર ક્રોસ કરી, તો કે થર્ડ એમ્પાયર આપવો પડશે કે ઓલાએ ગુડ્સ હાથમાં લીધા ત્યારે રાજસ્થાન, એવું તો ના કરી શકાય ને. ધેટ ઇઝ ટફ. યસ ઓર નો? કે ડીઆરએસ કે રાજસ્થાન વાળા ક્લેમ કરતા હોય તો ગુજરાત વાળા ડીઆરએસ માં કે નહીં અહીંયાનો છે ઈ કે. યસ ઓર નો? That is not possible. Yes or no? Technically એવું અઘરું પડે, એવું અને એવું ફાઇન્ડ ક્યાંથી કરવું? ગાંડા થઈ જાવ ને તમે. તો કે એટલા માટે simply location where such goods are taken on board. On board ક્યાંથી લઈ ગયા? તો ભાઈ બસ જતી, ટ્રેન જતી હતી અમદાવાદ થી ઉદયપુર, ઓકે? પેલો રસ્તામાં મહેસાણાથી ચડ્યો ગુડ્સ લઈને વેચવા માટે. મહેસાણા will be the place of supply. સમજાય છે? બધાને ખબર પડી? એટલે ગુજરાત will be the place of supply. પછી એને વેચ્યું ગમે ત્યાં, ઈ ખબર પડવાની કે નથી, અને પડી જાય તોય જાણવું નથી. લોકેશન ક્યાં ગણા છે? where such goods are taken on board. consumed on board નહીં, purchased નહીં, where taken on board. એટલે પેલો વેચવા માટે જ્યાં લઈ ગયો ઈ. સર, ઈ બધું વેચ્યા વગર એક ઝીરો ધંધો કરીને ઉતરી ગયો તો કાઈ સવાલ જ ન આવતો ને. પણ એને 10 યુનિટ વેચ્યા, એને ગમે ત્યાં વેચ્યા, ઈ ગણાશે સપ્લાય ક્યાં કર્યું? એને મહેસાણા. બધાને સમજાય છે? ગણાશે કે એને સપ્લાય ક્યાં કર્યું છે? મહેસાણામાં. આટલું ક્લિયર? So this is the ultimate thing. So again let us revise. First thing, place of supply of goods. So supply involves movement of goods. So location of goods at the time when movement of goods terminates. This is the general rule. Okay, મને એમ લાગે છે કે દુનિયાના 90% ટ્રાન્ઝેક્શન આ અને આ હશે. હા કે ના? ચલો, where goods are to be delivered to the recipient on the instruction of third party, એટલે bill to ship to model. તો આવા કેસમાં between supplier and third party એટલે કે bill to party, location of principal place of business of the third party એટલે કે bill to party, અને between third party and the recipient of goods એટલે ship to party, the location of goods at the time when movement of goods terminates. એટલે આ વાળો રૂલ લાગ્યો. એટલે mostly the location of recipient of goods એટલે કે where the goods are shipped. જે તમે shipping જે કર્યું હોય ઈ. યસ ઓર નો? અને આમ તમે જો જેણે ગુડ્સ મોકલ્યા છે ને જેને મોકલ્યા છે એના વચ્ચેનો કોઈ સપ્લાય જ નથી. યસ, સપ્લાય ડઝન્ટ ઇન્વોલ્વ મૂવમેન્ટ ઓફ ગુડ્સ, તો લોકેશન ઓફ ગુડ્સ એટ ધ ટાઈમ ઓફ સપ્લાય, નહીતર મેં કીધું પ્રોબ્લેમ થાય. યસ, સપ્લાય ઇન્વોલ્વ્સ ઇન્સ્ટોલેશન ઓર અસેમ્બલી ઓફ ધ ગુડ્સ. સપ્લાય ઇન્વોલ્વ્સ ઇન્સ્ટોલેશન ઓર અસેમ્બલી ઓફ ધ ગુડ્સ. તો પ્લેસ ઓફ સચ ઇન્સ્ટોલેશન ઓર અસેમ્બલી. રિસિપિયન્ટ ક્યાંનો છે ફરક નથી પડતો, એને લોકેશન કયા લોકેશને ઇન્સ્ટોલેશન કરવી ફરક પડે. અને goods supplied on board or a conveyance, તો location where such goods are taken on board. ઈ ફ્લાઇટ માં હોય તો ઈ રૂલ સેમ એપ્લિકેબલ થાય, પણ આ ફ્લાઇટ માં આવું અલાઉ નથી કરતા કે આવી રીતે તું વેચો. આ ટૂંકમાં આ કેમ બને?
એવું બને છે કે એરલાઇન્સ વાળા હોય એ લોકો ખુદ એમની પ્રોડક્ટ્સ ને ઈ બધું રાખતા હોય તો ઈ જ્યાંથી ઓબ્વિયસલી ફ્લાઇટ ટેક ઓફ થઈ હોય ત્યાં જોઈ રસ્તામાં કોઈ પેરાશૂટ માં કંઈક દેવા આવ્યો એવું પોસિબલ હોય આટલું ડન સો ધેટ ઇઝ ઇટ આઈ નો આટલું ક્લિયર પણ તમને સમજાણું ને યસ સો મારી વાત સાંભળો અહીંયા ધ્યાન પ્લીઝ હું તમને આ લખવા દઉં છું ઓબ્વિયસલી લખવા દેવું પડે પણ તમે સૌથી પહેલા પેજ નંબર 4.11 પર આવી જાઓ ત્યાં તમને બે સેક્શન સ્ટેચ્યુટરી પ્રોવિઝન મળી 10 સબસેક્શન 1 ની પ્લેસ ઓફ સપ્લાય ઓફ ગુડ્સ અધર ધેન પ્લેસ ઓફ સપ્લાય ઇમ્પોર્ટેડ ઓર એક્સપોર્ટેડ એટલે આ શું છે અધર ધેન import export transactions yes or no આટલું ક્લિયર હવે તમે 1 જુઓ ને તો કે the place of supply of goods other than import export shall be as under હવે a b c d અને e ઈ જે 5 પોઈન્ટ છે ને ઈ 5 પોઈન્ટ ઈ આ જ છે 5 પોઈન્ટ આ છે તમારું ઈ a b c d ને e ઈ અંદરથી વાંચવું તો વાંચી શકો છો એનાલિસિસ આમ તો હું વાંચવા દીધું કોઈ જ ફરક નહીં પડે હોમવર્કમાં બટ ના મારે એવું નથી કરવું હું કાલે તમને એનાલિસિસ થી સમજાવીશ પહેલા આટલું કોપી કરી દો આજે આટલું રાખીએ થેન્ક યુ શાંતિથી